અફઝલભાઈને આ મહેન્દ્રા પીળી વ્હીલ વાળું ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે વ્યાજબી ભાવે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, માહિતી તમામ આપી દઈશું વિડીયોની અંદર. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. સૌપ્રથમ ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો, તેમાં પણ આપણે અલગ અલગ ટ્રેક્ટર અને બીજા વાહનના વિડીયો મૂકતા હોય છે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો અને વિડીયો શેર કરો, જેથી બીજા ખેડૂત મિત્રની પણ મદદ થઈ શકે. અફઝલભાઈને મહેન્દ્રા 275 ડીઆઈ જે પીળી વ્હીલપેટ વાળું ટ્રેક્ટર આવે તે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2004ના મોડલનું ટ્રેક્ટર છે. વન ઓનર જોવા મળશે, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ અફઝલભાઈને આ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. અફઝલભાઈને એક વખત ફોન કરી લેજો. અફઝલભાઈના કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવવા તો વિડીયોની છેલ્લે હું તમામ જાણકારી આપીશ. વિડીયો છેલ્લે સુધી તમે જોતા રહેજો. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, સ્લેપસ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. બાકી બુક કાગળિયા બધા કમ્પ્લીટ છે. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં છે. 2004ના મોડલનું પીળી વ્હીલપ્લેટ વાળું આ ટ્રેક્ટર છે. કિંમત માત્ર 1,75,000 અંદાજિત. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ગોંડલ પ્રોપર જોવા મળશે. ગોંડલ માર્કેટ યાર્ડ સામે ખોડિયારનગર મેન રોડ, રિયલ ઓટો એડ્રેસ છે આ ટ્રેક્ટરના માલિક. અફઝલભાઈના નંબર તમે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા નંબર આવે, તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો. હું તમને અફઝલભાઈના નંબરની લિંક મોકલી આપીશ. અફઝલભાઈ નામ હશે 81 288 વાળા નંબર ઉપર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.